હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં? તો આજે આપણે વર્ડપ્રેસની અંદર આગળ વધશું. તો વર્ડપ્રેસની અંદર વિઝિટ્સ કેવી રીતે એડ કરવા અને એ વિઝિટ્સને આપણે કેવી રીતે યુઝ કરવું. તો વિઝિટ્સ એટલે શું છે વિદ્યાર્થી મિત્રો? સોરી, વિઝિટ્સ એટલે શું મિત્રો? આપણે અહીંયા બાજુમાં જે આપણે રાઈટ સાઈડ છે, ફૂટરની અંદર છે, આ બધા અલગ અલગ વિઝિટ્સ હોય છે. એ વિઝિટ્સને આપણે એડ, રિમૂવ, બાય ડિફોલ્ટ કેટલા આપેલા હોય એ બધું જોવું હોય તો એપિરિયન્સની અંદર તમે વિઝિટ્સમાં જશો તો તમને બતાવશે. હવે આ જેટલા વિઝિટ્સ છે એ બધા વિઝિટ્સ આપણા થીમ ઉપર ડિપેન્ડ કરે છે. એટલે કે તમારી પાસે જે થીમ છે એ કઈ થીમ છે, એ થીમની અંદર ફેસિલિટી અવેલેબલ છે કે નહીં. તો જો એડ્યુ બ્લોક છે, એજ્યુકેશન ઝોન છે, અત્યારે મારી એજ્યુકેશનની આ થીમ એક્ટિવેટ છે, સ્માર્ટ એજ્યુકેશન, બરોબર. તો જેવી થીમ એ પ્રમાણેના વિઝિટ્સ હોય છે. તો આ વિઝિટ્સને હું સિલેક્ટ કરું છું અત્યારે. તો માની લો કે અત્યારે જો આની અંદર આરજીવ કરીને છે તો ડિલીટ આપી દઉં છું બાય ડિફોલ્ટ રાઈટ સાઈડમાં, બરોબર. તો જો રાઈટ સાઈડની અંદર અહીંથી ડિલીટ આપી દઉં છું અને અત્યારે મેં સાઇટ ઓપન કરેલી છે, રિફ્રેશ આપીશ તો જો અહીંથી જતા રહેશે આ રાઈટ સાઈડના હતા, બરોબર છે. તો હવે એ રાઈટ સાઈડની અંદર મારે કોઈ પણ વસ્તુ એડ કરવી છે. માની લો કે ફર્સ્ટ ઓફ ઓલ કેલેન્ડર એડ કરવું છે, અહીંથી ડ્રોપ કરીને મૂકી દઈશ સીધું કેલેન્ડર. અને ટાઇટલ આપવું હોય તો ટાઇટલ આપી શકીશ, બરોબર. ડન આપી દેવાનું, કંઈ ન કરવું હોય તો. અને અહીંયા આવીને તમે રિફ્રેશ કરશો તો તમારે રાઈટ સાઈડ પર અંદર કેલેન્ડર આવી જશે, બરોબર. પછી તમારે કોઈ બીજું વિઝિટ એડ કરવું છે તો આ બધા બાય ડિફોલ્ટ આપણી થીમના છે, અવેલેબલ છે. શું લખ્યું છે? ટુ એક્ટિવ વિઝિટ્સ ડ્રેગ ટુ સ્લાઇડ ટુ ક્લિક ઇટ, ટુ ડીએક્ટિવ વિઝિટ્સ એન્ડ ડિલીટ ઇટ્સ સેટિંગ ટુ ડ્રેગ ટુ બ્લોક. ફરી વાર અહીંથી આમ કાઢી નાખશો તો ડિલીટ થઈ જશે, અને અહીંથી આમ લઈ જશો તો પાછા આવી જશે. હવે તમારે માની લ્યો કે રિસેન્ટ પોસ્ટ વાળું જોતું છે તો તમે અહીંથી ટ્રેક કરીને ઉપર જશો, તમે એની ઉપર એડ કરી શકશો. જઈને એડ કરશો એટલે જો થઈ ગયું. હવે કેટલી પોસ્ટ તમારે દેખાડી છે? મેક્સિમમ 5 નંબરો 5. કોઈ ટાઇટલ આપવું છે તો ટાઇટલ આપી શકો તમે XYZ, એ પણ ટ્રાય કરી દેખાડ દો. જઈને રિફ્રેશ આપું છું તો જો અહીં નીચે રિસેન્ટ પોસ્ટ 2 આવી ગઈ, બરોબર છે. પછી રિસેન્ટ પોસ્ટની અંદર પણ તમારે કઈ ચેન્જીસ કરવા હોય તો અહીંયા આવીને તમે ચેન્જ કરી શકો, ટાઇટલ આપી શકો જે તમારે આપવું હોય તે. માની લો તો આપું છું એપી ડિસ્પ્લે પોસ્ટ ડેટ, એટલે કે પોસ્ટની જે ડેટ છે એ આપણને ડિસ્પ્લે કરશે. તમે અહીંથી અહીં આવીને ચેક કરીજો, રિફ્રેશ આપશો લાઈક ધેટ, બરાબર. પછી તમારે એ પોસ્ટમાં અત્યારે મેક્સિમમ 5 છે, તમારે વધારે કોઈ પણ તમારે ડિસ્પ્લે કરાવી હોય તો અહીંયા વધારે તમારે લખવાની, જેટલી ડિસ્પ્લે કરાવી હોય તેટલી, બરાબર. 10 પોસ્ટ હોય તો 10 કરી નાખવાનું, આપણે 5 રાખી છે. સેમ એસ ફૂટરમાં, ફૂટર 1, ફૂટર 2 અને 3 એ શું બતાવે છે કે મારી પાસે જો ફૂટર 1 સેક્શન છે, 2 છે અને 3 છે. ત્રણેયની અંદર અત્યારે એક વસ્તુ અવેલેબલ છે. પહેલામાં પેજીસ છે, બરોબર, ડિલીટ કરી દઈએ. એમાં આપણે RSS મૂકી દઈએ, લિંક ને બધું મૂકવાનું હોય છે. ડિસ્પ્લે આઇટમ, કન્ટેન્ટ, ડિસ્પ્લે એન્કર, ઓથર, આ બધી જ વસ્તુઓની અંદર મૂકવાની છે. પણ અત્યારે જસ્ટ ખાલી મૂકીને ટ્રાય કરીએ છીએ. અત્યારે RSS કોઈ છે જ નહીં એટલે આપણે ડિસ્પ્લે પણ કરશે ને, એટલે કાઢી નાખીએ. કંઈક જે વસ્તુ આપણે ડિસ્પ્લે થાય એ વસ્તુ મૂકીએ. આમ તો નેવિગેશન કેટેગરીઝ મૂકી દઈએ, ચાલો ને. એ તો અહીંયા મૂકવી જોઈએ ખરેખર કેટેગરીઝ. ડિસ્પ્લે ડ્રોપડાઉન ની શો પોસ્ટ કાઉન્ટ અને હાયરાર્કિકલ, સેવ આપી દઈએ. અહીંયા આવીને રિફ્રેશ આપી તો આ હતી આપણી વિઝિટ્સ, બરોબર મિત્રો. તો વિઝિટ્સ આવી રીતે આપણે વર્ડપ્રેસની અંદર એડ કરી શકીએ છીએ.
એપિયરન્સ ની અંદર વિઝિટ્સ ની અંદર જઈને તમારે જે વિઝિટ્સ માં ચેન્જ કરવો હોય તે કરી શકો છો. ડિલીટ કરવો હોય તો સેમ એજ અહીં ડિલીટ નો ઓપ્શન આપણને અવેલેબલ છે. તો ઇનએક્ટિવ ક્યાં બતાવશે? તો ઇનએક્ટિવ છે બધી અહીંયા બતાવશે. જો આટલી વસ્તુ ઇનએક્ટિવ છે, બરાબર. બાકીની એક્ટિવ છે ઉપર ઓલરેડી આપણને આપેલ છે. આ આપણા થીમ જે હશે એ પ્રમાણે આપણને ડિસ્પ્લે કરશે. ઓકે, તો બસ આજના વિડીયોમાં એટલું. નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે મળશું. નાઇસ, બાય બાય.